ચાલો, ગુડ મોર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આ ચેપ્ટરનો લાસ્ટ પાર્ટમાં જઈએ, બરોબર? આપણી પાસે એવો ક્વેશ્ચન છે, રિવર્સિબલ એન્ડ ઇરિવર્સિબલ એન્જિન, રેડી? તો એક જોઈ લઈએ કે એક માર્કમાં પૂછાય, રિવર્સિબલ એન્ડ ઇરિવર્સિબલ એન્જિન, બરોબર? તો પહેલા જો રિવર્સિબલમાં अंडरलाइन कर जो जिया कराऊ यहाँ, बराबर? शू कीधु तमने के रिवर्सिबल एंजीन केन बी रियलाइज इफ द वेरियस पार्ट ऑफ द एंजीन आर फ्री फ्रॉम द फ्रिक्शन. रेडी? तो आना वेरियस पार्ट जो बदा है कहवा फ्रिक्शन न हो, फ्रिक्शन थी कहवा बदाय फ्री आ रिवर्सिबल एंजीन में. पछी आग प्रेशर एंड टेम्परेचर ऑफ द वर्किंग सब्सटन्स नेवर डिफर. शू कीधु प्रेशर एंड टेम्परेचर ऑफ द वर्किंग सीस्टम अथवा सॉरी सब्सटन्स नेवर डिफर सेंसिबल फ्रॉम द सराउंडिंग, बराबर? तो प्रेशर ने टेम्परेचर के सरखा ज रहे, बराबर? जो सराउंडिंग सराउंडिंग आजूबाजू वातावरण में जो कई प्रेशर हो जाना एंजीन ना मे एवं कहे. आम ऑल द प्रोसेस इन्वॉल्व इन द साइकल आर डिस्क्राइब्ड इनफाइनेटली स्लोली. तो आखी प्रोसेस के भी थाए? तो के स्लोली थाए. आने तमे कही आपो रिवर्सिबल एंजीन. हवे इरिवर्सिबल में शू थाय? रिवर्सिबल एटले शू थयुं खबर? एक रीते ज्यांथी शुरुआत करो तमे पाछुं यहाँ नहीं जाओ, एटला ज प्रेशर एटला ज टेम्परेचर ए बधुं, बराबर? अने इरिवर्सिबल में आने करता ओपोजिट थाय. ज्यांथी शुरुआत करी होय जेटलू प्रेशर होय एटलू प्रेशर तमने फाइनली न मळे, एटलू टेम्परेचर तमने फाइनली न मळे. अने रिवर्सिबल एंजीन एने शक्य नथी क्या, बराबर? जे आपणे जे कई एंजीन बधा आवे नी बधा इरिवर्सिबल एंजीन ज छे, बराबर? एटले के ध्यान राखजो, आमां नानो एवो पॉइंट है, एक मार्क मांथी निकळी आके काई. अने इरिवर्सिबल में, बराबर, एमां लखाण नथी इरिवर्सिबल नुं, बराबर? अने खास आमां ई जोवानुं, एक तमने एवुं लखेलुं हशे बुक में के इन द रिवर्सिबल एंजीन द प्रोसेस इज रिवर्सिबल, एटले फरीथी चालू थाय, एने तमे रिवर्सिबल साइकल अथवा रिवर्सिबल एंजीन कही आप. अने इरिवर्सिबल में एवं एवं पॉइंट तमने लखेलो हशे बुक में के इन दीस साइकल द प्रोसेस इज नेवर रिवर्सिबल, एटले क्यारे रिवर्सिबल नहीं था, तो शू थाय? इरिवर्सिबल ज हशे, बराबर? तो आने तमे इरिवर्सिबल ने आ रिवर्सिबल साइकल थी, समझे पड़ी आखी वस्तु? पछी एक छेलो पेरेग्राफ जो, द कंडीशन ऑफ रिवर्सिबल केन नेवर बी रियलाइज. अने हमणां ज मैं कीधुं के रिवर्सिबल नी कंडीशन क्यारे तमने जोवा न मळे, आ रिवर्सिबल साइकल एंजीन बहु जोवा नथी मळता, बराबर? आ बनी ज न आ के आ रीते नेवर बी रियलाइज इन द प्रेक्टिस एंड हेन्स वी मे से देट द रिवर्सिबिलिटी इज द सर्टेन ऑफ द परफेक्शन इट इन ए हीट एंजीन, बराबर? एम के परफेक्शन है हीट एंजीन माटे, पण रिवर्सिबल एंजीन क्यारे बनी ज नथी आप, बराबर? ध्यान राखजो, रिवर्सिबल नहीं रिवर्सिबल कई एम बहु छे नहीं. પણ બે માર્કમાં આવો ક્વેશ્ચન પૂછાય, સેકન્ડ લો ઓફ ધ થર્મોડાયનેમિક. રેડી? અહીંયા આપણે જઈએ સેકન્ડ લો ઓફ ધ થર્મોડાયનેમિકમાં. બે માર્કનો ક્વેશ્ચન છે. આપણે ઝીરોથ લો જોયો, ફર્સ્ટ લો જોયો, હવે આવ્યા સેકન્ડ લો. હવે આગળ જુઓ, સેકન્ડ લો માં શું કીધું? ધ ફર્સ્ટ લો ઓફ ધ થર્મોડાયનેમિક ટેલ ધેટ વોટ એવર વર્ક ઇઝ ઓબટેન એન ઇક્વિવેલન્ટ અમાઉન્ટ ઓફ હીટ ઇઝ યુઝડ અપ ઓર વાઇસ વર્સા. ફર્સ્ટ લો એ શું કીધું? ફર્સ્ટ લો આપણે જોયો હતો કે ધ ફર્સ્ટ લો ઓફ ધ થર્મોડાયનેમિક ટેલ ધેટ વોટ એવર વર્ક, અન્ડરલાઇન કરજો, વોટ એવર વર્ક ઇઝ ઓબટેન એન ઇક્વિવેલન્ટ અમાઉન્ટ ઓફ હીટ. ઇક્વિવેલન્ટ અમાઉન્ટ ઓફ હીટમાં તમે જે કાંઈ વર્ક કરો, ફર્સ્ટ લો આવું કે હીટમાં જે કાંઈ તમે વર્ક કરો છો, આ વર્ક જે ઇઝ યુઝડ અપ ઓર વાઇસ વર્સા, ધ ફર્સ્ટ લો હેઝ નો આન્સર. ફર્સ્ટ લો કોઈ આન્સર નથી, સેકન્ડ લો ની હુકમ જરૂરિયાત ઊભી થઈ કે ફર્સ્ટ લો હેઝ નો આન્સર વાય હીટ ઓલવેઝ ફ્લો ફ્રોમ એ બોડી એટ એ હાઈ ટેમ્પરેચર ટુ એ બોડી લો ટેમ્પરેચર. સમજાય? ફર્સ્ટ લો એવું નથી કહી આપતું કે વાય હીટ જે છે ट्रांसफर थे हाई टू लो बॉडी में, आ फर्स्ट लो समझा, बराबर?
इट कैन नॉट एक्सप्लेन वाई वास्ट अमाउंट ऑफ द अवेलेबल हीट कैन नॉट बी कन्वर्टेड इन टू मिकेनिकल वर्क. फर्स्ट लॉ ये पण कही आपू के मोटा भागनी हीट जे वास्ट अमाउंट ऑफ द हीट कैन नॉट बी कन्वर्ट इन द वर्क. बराबर, वर्क में केम कन्वर्ट न थाती. रेडी, द फर्स्ट लॉ सो देट द एनर्जी कैन नॉट बी क्रिएट आउट ऑफ नथिंग ऑफ द प्रोडक्शन ऑफ एंजीन विदाउट डिसअपीयरेंस ऑफ द इक्विवेलेंट एनर्जी ऑफ अनदर फॉर्म इज नॉट पॉसिबल. एम कई है नहीं. पर अगर जो इट वॉज द सेवरल सच क्वेश्चन विच लीड टू द फॉर्मेशन ऑफ द सेकंड लॉ. ये सेकंड लॉ की शू काम जरूरियात उभी थी तो आ फर्स्ट लॉ की बड़ी खामी थी जो आप चर्चा करी. द सेकंड लॉ हेज बीन स्टेट इन ए नंबर ऑफ वेज विच मीन्स द सेम थिंग. तो सेकंड लॉ जो है तब अलग अलग रीते कही आको तो एक जे आ गयो सेकंड लॉ समझा कौन है तो लॉर्ड केल्विन स्टेटमेंट शू सेकंड लॉ माटे. लॉर्ड केल्विन स्टेटमेंट सेकंड लॉ समझावे आ बधाय तो फेन स्टेटमेंट जो अंदर. बराबर, लॉर्ड केल्विन स्टेटमेंट शू है. इट इज इम्पॉसिबल टू गेट ए कंटीन्यूअस सप्लाय ऑफ द वर्क फ्रॉम ए बॉडी. शू कीधु है, इम्पॉसिबल. इट इज इम्पॉसिबल, खास अंडरलाइन करजो. एक मार्क में पूछा है कि स्टेट द लॉर्ड केल्विन स्टेटमेंट. बराबर, आ एक मार्क नू है. इट इज इम्पॉसिबल टू गेट ए कंटीन्यूअस सप्लाय ऑफ द वर्क. इम्पॉसिबल, कंटीन्यूअस सप्लाय ऑफ वर्क इज इम्पॉसिबल टू कंटीन्यूअस सप्लाय ऑफ द वर्क फ्रॉम ए बॉडी बाय कूलिंग इट टू ए टेम्परेचर लोअर देन देट ऑफ इट्स सराउंडिंग. शू कीधु है, जो खास कि इट इज इम्पॉसिबल टू गेट ए कंटीन्यूअस सप्लाय ऑफ द वर्क फ्रॉम ए बॉडी बाय क्या थी तो के कूलिंग इट टू ए टेम्परेचर लोअर देन देट ऑफ सराउंडिंग. सराउंडिंग करता जो आजूबाजू आ सराउंडिंग है आ एंजीन जो तमे कई पण बॉडी लियो एनु टेम्परेचर सराउंडिंग करता जो बहु ओछू होय तो तमे कंटीन्यूअस वर्क करी आपता नथी. बराबर, एवुं कीधुं है, इम्पोसिबल है. पछी प्लांक नो स्टेटमेंट शुं आव्युं. बधानो मीनिंग तो एक ज थाय. आ एक मार्क में पूछाय प्लांक स्टेटमेंट आपो. तो प्लांक स्टेटमेंट जो शू है, प्लांके कीधु इट इज इम्पोसिबल टू कंस्ट्रक्ट एन एंजीन. तमे एवं एंजीन न बनावी आको. इट इज इम्पोसिबल टू कंस्ट्रक्ट एन एंजीन विच वर्किंग ए कम्प्लीट साइकल. आखी साइकल में वर्किंग करी आके एंजीन बनावू इम्पोसिबल है. प्लांक नो स्टेटमेंट आव्युं. कम्प्लीट साइकल विल प्रोड्यूस नो इफेक्ट अदर देन द रेजिंग ऑफ द वेट एंड द कूलिंग ऑफ हीट. रेडी, तो आज रही प्लांक स्टेटमेंट. बराबर, एट्ले कि तमे आखी एवी कोई एंजीनियर न बने कि कम्प्लीटली साइकल पूरी करे जे कहीं हीट एब्सॉर्ब करी हो हीट तमने पाछी आपे कहेवानो मतलब ज छे. एटले कि तमे जे हमणा ज आपणे वात थई फर्स्ट लॉ जे कीधुं ई बराबर, अथवा तो रिवर्सिबल इरिवर्सिबल ना रिवर्सिबल साइकल जेवुं थयुं एंजीन जेवुं. प्लांक स्टेटमेंट नो ई कहेवानो मतलब थयो. पछी आ बेनु भेगू करो तो तीजू बीजू तीजू स्टेटमेंट थी केल्विन प्लांक स्टेटमेंट. आ बेने भेगा करो केल्विन प्लांक स्टेटमेंट. एक आ जोजो, त्रणे माथी कोई पण एक मार्क में पूछाया क्यों तो एनु स्टेटमेंट शू हतुं के इट इज इम्पोसिबल टू कंस्ट्रक्ट एन एंजीन विच ऑपरेटिंग इन ए साइकल. बराबर, आखी साइकल में जो आ बेनु भेगू थाय आखी साइकल में वर्किंग करे एवं तमे कोई एंजीन बनावी सकता नथी. बराबर, एटले टोटली ज्यांथी फर्स्ट थी चालू कर्युं हतुं अहीं लास्ट में ईज पॉइंटे तमे पहोंचवा जोईए. बराबर, एटलुं ज प्रेशर एटलुं टेम्परेचर में एम कहेवानो मतलब ई थयो. बाकी एंजीन तो बने फूली साइकल बनावी आके. इन ए साइकल हेज द सोल इफेक्ट ऑफ द एक्सट्रेक्टिंग हीट फ्रॉम रिजर्वर एंड परफॉर्मिंग एन इक्विवेलेंट अमाउंट ऑफ वर्क. बराबर, जे कई हीट एब्सॉर्ब करे आजूबाजूना सोर्स माथी. बराबर, टोटली वर्क बधे बधी एनर्जी जे रे बधे बधी हीट जे रे वर्किंग करवामां वापरी नाखे. बराबर, आवुं एंजीन बनतुं नथी. केम के अमुक हीट जे है ई शुं थाय रिलीज थई ज जाय.
સમજાય કે જે કાંઈ હીટ એબ્સોર્બ કરો ટોટલી હીટ વર્કિંગ કરવામાં વપરાતી નથી, કહેવાનો મતલબ એ થયો. ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ કન્સ્ટ્રક્ટ એન એન્જિન, તમે આમે લખ્યું, ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ કન્સ્ટ્રક્ટ એન એન્જિન ફોર એ ફૂલ સાયકલ કે વીચ એબ્સોર્બ ધ ટોટલ હીટ એન્ડ વર્ક ધ ટોટલ હીટ સોરી ઇટ એબ્સોર્બ ધ હીટ એન્ડ વર્ક ઇઝ ઇન ધ ટોટલ, એટલે કે સોરી શું કહેવાનો મતલબ થયો કે ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ, સમજો, ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ ક્રિએટ એ એન્જિન વિચ એબ્સોર્બ ધ હીટ, જે હીટ એબ્સોર્બ કરી, ધીસ ટોટલ હીટ, જે કઈ હીટ એબ્સોર્બ કરીએ, ધીસ ટોટલ હીટ ક્યાં જાય? તો કે ધીસ ટોટલ હીટ ઇઝ યુઝ ઇન ધ વર્ક, બરોબર, તો વર્ક કરવામાં ટોટલી તમે યુઝ કરી આપો એવું એન્જિન બની શકતું નથી, કહેવાનો મતલબ આ થયો. હવે આ ત્રણેયના જે સ્ટેટમેન્ટ આપણે જોયા, બરોબર, હવે કાર્નોટ થિયરમ જે એનું આપણે પ્રૂફ કરવાનું, બરોબર. તો જો કાર્નોટ થિયરમનું પ્રૂફ કરવાનું થશે, બરોબર, આનું પ્રૂફ. હવે જો એ પહેલા તમને એક આપેલું હોય કાર્નોટ થિયરમ, કે ટુ ઇમ્પોર્ટન્ટ રિઝલ્ટ આર ડિરાઇવડ ફ્રોમ ધ સેકન્ડ લો ઓફ ધ થર્મોડાયનેમિક, કયા કયા? તો કે ફર્સ્ટ, નો એન્જિન કેન બી મોર એફિશિયન્ટ, જે આગળ વાત કરી જ છે, નો એન્જિન કેન બી મોર એફિશિયન્ટ ધેન એ પરફેક્ટલી રિવર્સિબલ એન્જિન વર્કિંગ બિટવીન ધ સેમ ટુ ટેમ્પરેચર, સેમ ટુ ટેમ્પરેચરમાં વર્કિંગ કરે એવું એન્જિન તમે બનાવી શકતા નથી, કહેવાનો મતલબ એ થયો, બરોબર, એફિશિયન્ટ. અને આ પ્રશ્ન પૂછાઈ ગયો હતો કાર્નોટ થિયરમ જે આખે આખો જે રહ્યું પ્રૂફ કરવાનું 2019માં. અને બીમાં બીજું સ્ટેટમેન્ટ શું આવ્યું આને આજ પણ બીજા શબ્દોમાં, ધ એફિશિયન્સી ઓફ ઓલ ઇરિવર્સિબલ એન્જિન, એફિશિયન્સી ઓફ ઓલ ઇરિવર્સિબલ એન્જિન, એફિશિયન્સી શું હોય આપણે સમજી ગયા આગળ, ધ એફિશિયન્સી ઓફ ઓલ ઇરિવર્સિબલ એન્જિન વર્કિંગ બિટવીન ધ સેમ ટુ ટેમ્પરેચર, ઇરિવર્સિબલ એન્જિન જે બે ટેમ્પરેચર વચ્ચે વર્કિંગ કરે, ટુ ટેમ્પરેચર ઇઝ ધ સેમ, પાછા કેવા? તો કે સેમ વોટ એવર ધ વર્કિંગ સબસ્ટન્સ, સબસ્ટન્સ નાઈ પણ લ્યુ, બરોબર. હવે આનું પ્રૂફ કરવાનું થશે, તો હાલો કન્સિડર ટુ એન્જિન ઇરિવર્સિબલ, બરોબર, પહેલો જ પોઈન્ટ તમને કીધો, બે એન્જિન એવા કન્સિડર કરો કે જે બે ઇરિવર્સિબલ હોય. કન્સિડર ટુ એન્જિન એક ઇરિવર્સિબલ, આઈ હાલો સોરી બે એન્જિન, એક ઇરિવર્સિબલ અને એક રિવર્સિબલ, બે એન્જિન આપણે કન્સિડર કરી, એક રિવર્સિબલ કર્યું ને એક ઇરિવર્સિબલ કર્યું, વર્કિંગ બિટવીન ધ સેમ સોર્સ એન્ડ સિંક, બરોબર. તો બે વચ્ચે જે આપણે સોર્સ લેશું એ સરખા જ લઈશું બે માટે, અને સિંક હરતી જાય. સપોઝ આઈ, આઈ એટલે ઇરિવર્સિબલ એન્જિન આની વાત કરે, જોજો, સપોઝ આઈ ઇઝ મોર ઇફિશિયન્ટ ધેન આર, આઈ જે છે આર કરતા વધારે એફિશિયન્ટ છે, આઈ એટલે ઇરિવર્સિબલ એન્જિન આપણે ધારેલું અને આર એટલે રિવર્સિબલ એન્જિન ધારેલું, તો આઈ ઇઝ મોર એફિશિયન્ટ ફ્રોમ આર, લેટ આર એબ્સોર્બ ધ ક્વોન્ટિટી ઓફ હીટ ક્યુ વન, આર એ રિવર્સિબલ એન્જિને કંઈક ક્યુ વન જેટલી હીટ એબ્સોર્બ કરી, સમજો એબ્સોર્બ રેડી, લેટ આર એબ્સોર્બ ધ સમ ક્વોન્ટિટી ઓફ ધ હેટ હીટ ક્યુ વન from the source and T1 and reject the quantity of heat Q2. હાલો ટેમ્પરેચર એ અહીંયા T1 અને Q2 જેટલી હીટને રિજેક્ટ કરી. ચાલો હવે આગળ બીજું શું વિચારવાનું કીધું, સોરી Q2 જે હીટ T2 ટેમ્પરેચરે રિજેક્ટ કરી અને T1 એ ટેમ્પરેચર Q1 જેટલી હીટને એબ્સોર્બ કરેલી. હવે સપોઝ ઇન હીટ સાયકલ આઈ એબ્સોર્બ ધ ક્વોન્ટિટી ઓફ હીટ ક્યુ વન, હવે દરેક સાયકલમાં ઇરિવર્સિબલમાં આમાં ચર્ચા કરી, તો ક્યુ વન જેટલી હીટને શું કરી? તો કે એબ્સોર્બ કરેલી, રેડી, હાલો ફ્રોમ ધ સોર્સ એટ ધ ટેમ્પરેચર ટી વન, બેમાં હરખું જ આવશે ટેમ્પરેચર ટી વનમાં, અને ક્યુ ટુ જેટલી હીટ જે સિંક પાસે રિલીઝ કરી ટેમ્પરેચર કેટલું? તો કે ટી ટુ, આની જેમ જ ક્યુ ટુ શું કરી રિલીઝ કરી એ ટેમ્પરેચર
टी टू बराबर बे ने हरखी जीत आपी, समान टेम्परेचर आप्या हरखा, અને હરખી જીત બે શું કરી તો કે રિલીઝ કરી સિંક પોઈન્ટ ટી ટુ જેટલા ટેમ્પરેચર, આટલું લખતા હતા હોય. શું કર્યું પેલા, સપોઝ એઝ્યુમ ટુ એન્જિન, એક રિવર્સિબલ સોરી રિવર્સિબલ ઇરિવર્સિબલ ઇર, પછી તો કે રિવર્સિબલમાં આપણે ધારી લીધું બરોબર, તો કે રિવર્સિબલ એન્જિને શું કર્યું, જો આઈ જે આની એફિશિયન્સી વધારે હો આર કરતા બરોબર, મોર એફિશિયન્સી અહીં લખી નાખું એફિશિયન્સી લીધા. રિવર્સિબલમાં શું આપણે ચર્ચા કરી તો કે ક્યુ વન જેટલી હીટ એબ્સોર્બ કરી ટેમ્પરેચર ક્યુ વન બરોબર, અને ક્યુ ટુ જેટલી હીટ રિજેક્ટ કરી ટેમ્પરેચર ટી ટુ, કોને ક્યાં રિજેક્ટ થાય સિંકમાં. પછી ઇરિવર્સિબલમાં આ જ પ્રમાણે ટી વન જેટલા ટેમ્પરેચરે હીટ કેટલી એબ્સોર્બ કરી ક્યુ વન જેટલી, ટી ટુ જેટલા ટેમ્પરેચરે ક્યુ ટુ જેટલી હીટને રિજેક્ટ કરી. હવે આગળ હાલો શું કીધું હોય એમાં, લેટ ધ ટુ એન્જિન ડુ ધ સેમ અમાઉન્ટ ઓફ વર્ક ડબલ્યુ. ધારો કે બે સેમ અમાઉન્ટ ઓફ વર્ક કર્યું, કેટલું તો કે ડબલ્યુ, હાલ ડબલ્યુ જેટલું વર્ક કર્યું. આઈની એફિશિયન્સી આર કરતા વધારે હે, આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો. હવે આઈ ઇઝ મોર એફિશિયન્ટ ધેન આર, રેડી, આવું આપણે ધારી લીધું. હાલ હવે આ બેને અલગ કરવા હે ને, આવું કરી નાખી ક્યુ વન ને ક્યુ ટુ હે ને બરોબર, આને ક્યુ વન હીટ એબ્સોર્બ કરીને આને ક્યુ વન ડેશ નામ આપી દો, આને ક્યુ ટુ ડેશ નામ આપી, બરોબર, બે હીટ અલગ અલગ જ રાખો. Q1 જેટલી હીટ અને એબ્સોર્બ કરી, Q2 જેટલી હીટ રિજેક્ટ કરી, અહીંયા Q1 ડેશ જેટલી હીટ એબ્સોર્બ કરીને Q2 ડેશ જેટલી હીટ અહીંયા રિજેક્ટ કરી, બરોબર, ટેમ્પરેચર બેમાં સમાન રાખો સેમ. હવે એફિશિયન્સી ઉપર આવી તો એફિશિયન્સી આપણી પાસે હતી શું હતું, Q1 માઇનસ Q2 ડિવાઇડ બાય Q1, આ આપણી પાસે જનરલ ઇક્વેશન. હવે એફિશિયન્સી ઓફ ઇરિવર્સિબલ ઇઝ ગ્રેટર દેન ધ એફિશિયન્સી ઓફ રિવર્સિબલ, આવી આપણે વાત છે. ઇરિવર્સિબલ ની એફિશિયન્સી લઉં તો ક્યુ વન ડેસ માઇનસ ક્યુ ટુ ડેસ ડિવાઈડ બાય ક્યુ ટુ ડેસ ઇઝ ગ્રેટર દેન ક્યુ વન માઇનસ ક્યુ ટુ ડિવાઈડ બાય ક્યુ ટુ, આવું તમને ઇક્વેશન આપેલું હોય છે. જો રેડી, હવે આગળ આવી તો આને શું કીધું, વર્ક ડબલ્યુ કર્યું, બે વર્કિંગ સમાન જ છે, તો આપણે આમ કહીએ કે ડબલ્યુ ડિવાઈડ બાય ક્યુ ટુ ડેસ ગ્રેટર દેન ડબલ્યુ ડિવાઈડ બાય ક્યુ ટુ, આ ઇક્વેશન તમને આપેલું હશે એમાં જો છે ક્યુ વન માઇનસ ક્યુ ટુ ડિવાઈડ બાય વર્કિંગમાં કેટલી આવી, સોરી ક્યુ વન ડેસ, આ ક્યુ વન વર્કિંગમાં આવી ને ક્યુ વન ડેસ, હા ક્યુ વન. હવે જો ડબલ્યુ તો બેમાં ઇક્વલ થયા, જવા દો આ કેન્સલ થઈ જશે, લાવું બધું અને આમ જવા દો અને આમ આવવા દો, તો ક્યુ વન ગ્રેટર દેન શું થયું, ક્યુ વન ડેસ. ક્યુ વન તો કોના માટે હતી, રિવર્સિબલમાં, ક્યુ વન ડેસ કેના માટે આપણે ધાર લીધી, ઇરિવર્સિબલમાં. તો ક્યુ વન એટલે કે રિવર્સિબલમાં જે હીટ એબ્સોર્બ કરી વધારે કરી ક્યુ વન ડેસ કરતા, જુઓ તો ઇરિવર્સિબલ કરતા, તો ક્યુ વન ગ્રેટર દેન ક્યુ વન ડેસ તમને મળે. સમજે પડી આખી વસ્તુ, રેડી. હવે ક્યુ ટુ જે તમને મળશે ને એ ક્યુ ટુ ડેસ કરતા વધારે જ મળશે, એ આપણે પ્રૂવ કરી જો. હવે તમને મળ્યું એવું ઇક્વેશન ક્યુ વન ગ્રેટર દેન ક્યુ વન ડેસ, બરોબર. હવે એવું કરો, જે કાંઈ રિલીઝ કરે બે હીટ બરોબર, તો એક ઇક્વેશન તમને આપેલું હશે જો, ક્યુ વન ડેસ માઇનસ ક્યુ વન સોરી ક્યુ વન ડેસ માઇનસ ક્યુ ટુ ડેસ, કેમ કે વર્ક તો બેમાં ઇક્વલ જ છે ને, અહીંયા જ આપણે લીધા, તો વર્ક ડબલ્યુ બે માટે ઇક્વલ હે, ઇરિવર્સિબલ અને રિવર્સિબલ. ક્યુ વન ડેસ માઇનસ ક્યુ ટુ ડેસ ઇઝ ઇક્વલ ટુ ક્યુ વન માઇનસ ક્યુ ટુ, અહીંયાથી આ ઇક્વેશન તમને આપ્યું ને અહીંથી આપેલું હોય કે બે માટે વર્ક જે ઇક્વલ એટલે ક્યુ વન ડેસ માઇનસ ક્યુ ટુ ડેસ ઇઝ ઇક્વલ ટુ, જો ક્યુ વન માઇનસ ક્યુ ટુ, આવું તમને આપેલું હશે બરોબર. ક્યુ વન વાળા પદ એક બાજુ લઈ જાવ ને એક બાજુ ક્યુ ટુ વાળા લઈ, તો આ ક્યુ ટુ ડેસ ને આમ જવાય બરોબર, બે માઇનસ વાળા એને હાલો, તો કાંઈ વાંધો નહીં, બુકમાં જે આપ્યું એ પ્રમાણે આપણે લઈ નાખી, તો એને ક્યુ ટુ માઇનસ ક્યુ ટુ ડેસ કરેલા છે, તો ક્યુ ટુ માઇનસ ક્યુ ટુ ડેસ એટલે આના આમ લેવા દેવાનો, ક્યુ ટુ વાળું પદ એટલે માઇનસ છે પ્લસ થઈ ગયા, ક્યુ ટુ માઇનસ ક્યુ ટુ ડેસ, અને ક્યુ વન ડેસ નામ આવવા દે, અહીંયાથી ક્યુ વન માઇનસ ક્યુ વન ડેસ, એટલે બે પદ ભેગા કર્યા ક્યુ વન વાળા અને ક્યુ ટુ વાળા. તો ક્યુ ટુ માઇનસ ક્યુ ટુ ડેસ ઇઝ ઇક્વલ ટુ તમને મળ્યું ક્યુ વન માઇનસ ક્યુ વન ડેસ, અહીંયા હમણાં વાત થઈ ક્યુ વન મોટા, રેડી હાલો, તો અહીંયા જો એ જ પ્રમાણે મળશે, ક્યુ વન ગ્રેટર દેન ક્યુ વન ડેસ છે, આપણે આમે કહી જ આપણને ક્યુ ટુ ગ્રેટર દેન ક્યુ ટુ ડેસ જ થવાનું ને, મારા ઉપરથી જ ખબર પડી જાય.
આનો મતલબ એવો થયો કે આ બે એન્જિન જે તમે રિવર્સિબલ ને ઇરિવર્સિબલ આ વાપરો હો, આ સેમ ટેમ્પરેચર માટે લ્યો, પણ હીટ જે એબ્સોર્બ કરે અને રિલીઝ કરે એ વધારે કેમાંથી? તો કે રિવર્સિબલમાં. ધ્યાન રાખજો કેમાં? રિવર્સિબલમાં એબ્સોર્બ કરેલી હીટ અને રિલીઝ કરેલી હીટ જે છે ને રિવર્સિબલમાં વધારે થાય, ઇરિવર્સિબલમાં ઓછી થાય, રિવર્સિબલની હરખામણીએ. બરોબર, આ તમને આપેલું હશે જોવાનું પ્રૂફ. સમજે પડી આખી વસ્તુ? રેડી? હવે આ જે કઈ આપણે ચર્ચા કરેલી એ બધી તમને પાછળ એક, જો બહુ એમાં ડીપમાં નથી જતો, એક નજર મારજો. એક સોર્સ આપેલો હોય તમને T1 જો, અને એક સિંક આપેલું હોય T2 ટેમ્પરેચર, આ જ છે. બરોબર, થિયરીકલ રિપ્રેઝન્ટ કર્યું. હવે રિવર્સિબલ ને ઇરિવર્સિબલની આ જ પ્રમાણે તમને આખી ચર્ચા કરેલી છે, પાછું બીજી રીતે પ્રૂફ કરેલું. બરોબર, બાકી કઈ છે એનું. તો આ બે જો T1 જેટલા ટેમ્પરેચરે કઈ Q1 જેટલી હીટ જે છે બરોબર એ એબ્સોર્બ કરેલી, કેને રિવર્સિબલ એને Q1 ડેશ જેટલી હીટ ઇરિવર્સિબલ એબ્સોર્બ કરેલી, T2 ટેમ્પરેચરે હીટ રિલીઝ કરેલી એ સિંકમાં, આખું તમને અહીંયા ફિગર આપેલી હશે એની જોજો એમાં. બરોબર, કેટલી હીટ ગેઇન કરી, કેટલી હીટ રિલીઝ કરી, આ બધું તમને આપેલું હોય. બરોબર, બેયને જો ભેગા કરો, તમે ભેગા કરીને વર્કિંગ કરો તો જો ગેઇન કરેલી હીટ કેટલી થાય, તો કે Q1 - Q1 ડેશ, અને રિલીઝ કરેલી હીટ કેટલી થાય, બે ભેગું વિચારો તો Q2 - Q2 ડેશ. હે ને, મૂળ આનો મતલબ આવો થયો કે Q1 ની વેલ્યુ Q1 ડેશ કરતા વધારે છે અને Q2 ની વેલ્યુ Q2 ડેશ કરતા વધારે. કેવાનો આખો મતલબ જ આ થયો. બરોબર, પ્રૂફ કરવાનું કેમ? તો આખું આ પ્રૂફ કરવાનું, અને જો ફિગર યાદ આવે તો એ ફિગર તમે લખી આપો, એ ફિગર ડ્રો કરજો. બાકીનું જે આ પ્રૂફ કર્યું ને એને એ જ વસ્તુ એમાં લખાણ સ્વરૂપે આપેલી છે. રેડી? અહીંયા આ ચેપ્ટર જે ફર્સ્ટ એ પૂરું થાય. બરોબર, બધા થિયરીકલ ચેપ્ટર છે, પછી આપણે સેકન્ડ ચેપ્ટર ચાલુ કરશું એન્ટ્રોપી. રેડી? ચાલો અહીંયા ઉદીન રાખી, પછી એન્ટ્રોપી ઉપર જાય.